નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર હું છું સાગર તેરૈયા, માતુશ્રી શાંતાબેન કોલેજ દેરડી ખાતે ચાલતા આ ઓનલાઈન લેક્ચર સિરીઝમાં આપ સૌ કોઈ વિદ્યાર્થીઓનું પેપર નંબર 19 જે આપણે ડિસ્કશન કરતા હતા BA સેમિસ્ટર 6ના અંતર્ગત, તો એના એના અંદર આપ સૌ કોઈનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ લેક્ચરની અંદર આપણે ઇન્દ્રિય જય વિશે, કૌટિલ્યન અર્થશાસ્ત્રની અંદર શું શું વસ્તુઓની ચર્ચાઓ કરેલી છે, તો એના વિશે વાત કર્યા પછી સીધું ડાયરેક્ટ આપણે આજે પુરોહિત અને મંત્રીની નિયુક્તિ કૌટિલ્યના સિદ્ધાંતે, એટલે કે ચાણક્ય મંત્રીઓની નિયુક્તિ અને પુરોહિતની નિયુક્તિ વિશે શું કહે છે, તો એના વિશે ઉપર આપણે વાત કરવાના છીએ. તો બેઝિકલી આમાત્યને જ મંત્રી કહીને સંબોધિત કર્યા છે, કે એના માટે જે પંક્તિ જ કહેલી છે કે આમાત્યા સર્વ એવેતે કાર્યા સ્યુ ન તો મંત્રીણઃ, કે આમાત્યને ક્યારેય મંત્રી ન બનાવો એવી સ્પષ્ટ ચેતવણી કૌટિલ્યએ પોતાના અર્થશાસ્ત્રમાં જ આપી છે. એટલે બંનેનું પદ અલગ અલગ રાખવું જોઈએ. કૌટિલ્યના મત અનુસાર મંત્રીપદ જે છે એ કેવું છે, તો કે સર્વોચ્ચ મંત્રીપદને કહ્યું છે. રાજાએ એક કરતાં વધુ મંત્રીઓને નીમવા જોઈએ અને રાજ્યના વિકાસ અને સમૃદ્ધિના હેતુભૂત રાજ્ય કાર્યોના આ રાજાના મંત્રીની સહાયતાથી મંત્રીઓની નિમણૂક કરવી જોઈએ, બરાબર. અને અત્યંત ગુપ્ત મંત્રણાઓ પણ મંત્રી જ જાણતા હોય છે, એનું રીઝન છે. અને કૌટિલ્ય અનુસાર મંત્રી જે છે એ રાજાઓનો અત્યંત વફાદાર, હિતેશી, સુહૃદ, અત્યંત કુશળ એવો નિકટ ઉચ્ચ અધિકારી હોવો જોઈએ. તેની યોગ્યતા ઉપર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે, કે કૌટિલ્યનું કથન છે કે સ્વદેશોત્પન્ન હોવો જોઈએ, પછી સતકુલીન હોવું જોઈએ, અવગુણ રહિત હોવું જોઈએ, નિપુણ હોવું જોઈએ, લલિત કલાઓના જાણકાર હોવા જોઈએ, અર્થશાસ્ત્રમાં વિદ્વાન, પછી બુદ્ધિમાન, સ્મરણ શક્તિમાન, સંપન્ન, ચતુર, વાકપટુતા, પ્રગલ્ભ, પ્રતિવાદ, પ્રતિકાર, આવા બધા સમર્થ, ઉત્સાહી, પ્રભાવશાળી, સહિષ્ણુ, પવિત્ર, મિત્રતાને યોગ્ય, દ્વેષ રહિત પુરુષ પ્રધાનમંત્રી પદ માટે યોગ્ય છે. કૌટિલ્યના નિર્દેશ છે કે મંત્રીઓની નિમણૂક પહેલાં તેમની વિભિન્ન પ્રકારે વિભિન્ન વ્યક્તિઓ દ્વારા પરીક્ષા કરવી જોઈએ. તો 7 જેટલા સ્ટેપો બતાવ્યા છે, કે 7 જેટલા સ્ટેપો પછી એને જે છે એ મંત્રી બનાવવો જોઈએ. તેમાં પહેલું સ્ટેપ શું છે, તો કે એમની પ્રામાણિક, પછી સત્યવાદી આપ્ત પુરુષો દ્વારા તેના નિવાસ અને આર્થિક સ્થિતિની પરીક્ષા કરવી જોઈએ, પછી સહપાઠીઓ દ્વારા તેમની લાયકાત અને શાસ્ત્ર પ્રવેશની પરીક્ષા, પછી નવા વર્ષ નવા નવા કાર્યોમાં નિયુક્તિ દ્વારા તેમની બુદ્ધિ સ્મૃતિ તેમજ ચતુરાઈની પરીક્ષા કરવી જોઈએ, પછી ત્રીજા નંબર ઉપર શું છે, તો કે નવા નવા કાર્યોમાં નિયુક્તિ દ્વારા તેમની બુદ્ધિ સ્મૃતિ અને ચતુરાઈની પરીક્ષા કરવી જોઈએ, ચોથી જ વસ્તુને વ્યાખ્યાનો દ્વારા સ્વભાવ દ્વારા તેમની વાકપટુતા અને પ્રગલ્ભતા અને પ્રતિભા જોઈએ, ત્યારબાદ શું છે, તો કે આપત્તિઓમાં તેમના ઉત્સાહ અને પ્રભાવની સહિષ્ણુતાની પરીક્ષા કરવી જોઈએ, અને વ્યવહારથી તેમની પવિત્રતા, મિત્રતા અને સ્વામી ભક્તિની પણ પરીક્ષા કરવી જોઈએ. સહવાસીઓ દ્વારા તેના શીલ, બળ અને સ્વાસ્થ્ય, ગૌરવ, અપ્રમાદ અને સ્થિર વૃત્તિની પરીક્ષા કરવી જોઈએ. આટલી પરીક્ષા કર્યા પછી તે વ્યક્તિ મંત્રી પદે નિયુક્ત કરવા જોઈએ, આ 7 વસ્તુઓનું પરીક્ષણ કર્યા પછી. અર્થશાસ્ત્રની દ્રષ્ટિએ મંત્રી વિના રાજાનું કોઈ અસ્તિત્વ નથી હોતું. રાજા મંત્રીઓના પારસ્પરિક સંબંધથી જ રાજ્ય શા માટે શું આવશ્યકતા છે તે દર્શાવવા માટે કૌટિલ્ય પોતાના અર્થશાસ્ત્રમાં કહે છે કે રાજા અને મંત્રી સામ્રાજ્યરૂપી ગાડાના 2 પૈડા છે, કે જેના વિના રાજ્યરૂપી ગાડું આગળ વધી શકતું નથી. એટલે બંને વચ્ચે ટ્યુનિંગ હોવો જોઈએ. એના માટે સંસ્કૃતના એક્ઝેક્ટ વર્ડ યુઝ કર્યો છે કે સહાય સાધ્યમ રાજત્વમ ચક્રમે એકમ ન વર્તતે, એવું પંક્તિ ત્યાં કહી છે. હવે પુરોહિતની નિયુક્તિ વિશે વાત કરીએ, કે પુરોહિતની નિયુક્તિ કઈ રીતના કરવી જોઈએ.
પેલા તો પુરોહિત કેવો હોવો જોઈએ? તો કે એક શિક્ષક હોવો જોઈએ, એક પથદર્શક ઋષિતુલ્ય હોવો જોઈએ. મિત્રના રૂપમાં રાજાનો મુખ્ય સહાયક પુરોહિત હોય છે, તે ધાર્મિક કાર્યોમાં પણ રાજાનું માર્ગદર્શક હોય છે, રાજનીતિમાં પણ તે રાજાનું નેતૃત્વ કરે છે, રાજ્ય ક્ષેત્રમાં તે રાજાની સાથે જતો અને તેના રક્ષણ માટે વિજય માટે વેદોની સ્તુતિ કરતો હોય છે, આવો મંત્રી હોય છે. શુક્રાચાર્ય શું કહે છે મંત્રી વિશે પોતાનો સિદ્ધાંત? તો શાપ અને વરદાન બંને આપવા પુરોહિત સમર્થ હતો. કીથે કહ્યું છે કે વૈદિક પુરોહિત બ્રાહ્મણ રાજનીતિજ્ઞ પૂર્વજ હતો અને કૌટિલ્ય પુરોહિતની યોગ્યતા જણાવતા કહે છે કે પુરોહિતમ ઉદિતો દિકુલશીલે ષડંગે વેદે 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 દેવે નિમિત્તે દંડનિત્યામ ચ અભિ અભિનીતમાપદા દેવમાનુષિમ અર્થમ અથર્વભિહિ ઉપાયૈશ્ચ પ્રતિકર્તારમ કુર્વીત. આવી બધી વસ્તુઓ દ્વારા વાત કરે છે કે શું એનો અર્થ થાય. તો કે શ્રેષ્ઠતમ પછી કુળશીલ સંપન્ન ષડંગ વેદ જ્યોતિષ પછી શુક અને શાસ્ત્ર ઇત્યાદિ દંડનીતિમાં પારંગત હોવો જોઈએ અને દેવ અને મનુષ્ય સંબંધી આપત્તિઓમાં અથર્વ મંત્રો વગેરે દ્વારા દૂર કરવામાં સમર્થ હોવો જોઈએ. એવો પુરોહિત એવા માણસને એવા વ્યક્તિને પુરોહિત તરીકે નિયુક્ત કરવા જોઈએ. જેવી રીતે આચાર્યને પુત્ર અને પિતાને તથા સેવક સ્વામીને અનુસરે તેમજ રાજાએ તેને અનુસરવું જોઈએ. આ બધી વસ્તુઓની વાત ત્યાં કરેલી છે. તો આ બધી વસ્તુઓથી યોગ્ય હોય, આ બધી વસ્તુઓથી સંપન્ન હોય એવા માણસને શું કરવું જોઈએ? તો કે આજે ચાણક્યના મતે પુરોહિત તરીકે નિમણૂક કરવી જોઈએ. અને રાજા જેમ પિતા પુત્ર જે છે એ પિતાને આધીન હોય છે, એમ રાજા જે છે એ પોતે પુરોહિતને આધીન રહેતો હોય છે. આ રીતના મંત્રી અને પુરોહિતની નિમણૂક વિશે કૌટિલ્ય પોતાના અર્થશાસ્ત્રમાં કહે વર્ણવે છે. નેક્સ્ટ પણ આપણે મળશું. સાંભળવા માટે થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ સો મચ. બાય બાય.